आज मैं है ने मैं पैकिंग जिमना थेलाम कर्યું અને અહીંયા હે વીરુબેન અને આજ હું જીમમાં નથી કેમ કે મારે જવાનું છે બહાર એવા હાટું હું આજે જીમમાં નથી સવારે વહેલું જાઉં હતું તો વરસાદ આવ્યો તો બસ વરસાદ બંધ જ ન થયો એટલે આજ સ્કીપ થઈ ગયું છે પછી હજી સોમવારે સ્કીપ થાય સોમવારે નથી જવાનું આમાં હે ને મેં શર્ટ મંગાવ્યો હમણાં દેખાડું ખોલી હું આજ પહેરીને જઈ મસ્તીનું જો પેકિંગ થઈ ગયું થેલાઈ મુકાઈ ગયા ગાડીમાં હવે બસ અમારે જવાના જ છે અને એક ગાડી સાફ કરવાની છે વીરુબેન આવે ને સ્કૂલેથી પેપર દઈને જવાનું છે શાંતિબેન પોતા મારતે હોય એલા ભણવા નથી ગયો તું કા હે શાંતિ આ નથી ગયો ભણવા હું બનાવું રાજમાં દીપાબેન બનાવે રોટલી આમાં ટમેટાની ગ્રેવી કરીશ હમણાં વઘાર નાખ દઈ તેલ થઈ છે ને એટલે અને આ કપડાં ધોઈ છે ને ઓલી બા દીકરીમાં ઇમ્પોર્ટન્ટ ડિસ્કસ કરે કઈ હું વીરાબેન જઈએ વીરુ દીદીને તેડવા ટ્યુશનમાં હાલો પછી અમે ત્યાંથી જવાના હે અલ્પાન ખેર તારી માસી હે મારી થોડી માસી હે आज थोड़ो वरसाद है छाटा छाटा वरसाद था ने हाँ थोड़ा थोड़ा छाटा आवे जो थोड़ું થોડું પાણી ભરાણે વરસાદ હે ને મારા દુશ્મન હે મારે ક્યાંક જવું ને તો જ વરસાદ આવે આજ મારાથી જીમમાં ન જવાનું વરસાદ હતી ઘડી વાર ન આવ્યો હતો જીમમાં ન આવ્યો ના આમાં સાંજે હે ને કપડાં લેતા ભૂલી ગઈ હતી એ ભીંજાઈ ગયા હતા એ નહીં ખાવું કવા તો કાયમ તો લઈ લો પણ આજ ભૂલાઈ ગયા હતા છાટા પેડાથી હુકાઈ ગયા કપડાં ભીંજાઈ ગયા મશીનમાં નહીં ખાવું કવા તે પછી અંદર મૂકવી દઈ પાણી એવું તો થઈ જાય ને હાવ એમાં હાવ મશીનમાં હુકાઈ જાય ઓરા થઈ જાય પછી હુકવી દે વીરુડીએ ચણિયા ચોરી પહેરી હતી એનું સ્કર્ટ કાઢ નાખ્યો બ્લાઉઝ ને ચોડો પહેરીને ફરે ને અમારી જો બ્લેક બ્યુટી તૈયાર થઈ ગઈ ચકાચક રેડી થઈ ગયા આ બાજુ વીરુબેન રેડી થઈ ગયા વીરુબેન વાહે વયા જાવ તો આ બાજુ ગેર હે આ બાજુ નો હોય ને વીરુબેન ને ટ્રેક સૂટ જ પહેરવું હોય કા વીરુબેન તો ગરમી નો થાય અને કમ્ફર્ટેબલ લાગુ જોઈએ ફેશન ને એને કાઈ નહીં અને આ હે મારા જેવી અરખુડિયા માંગી જા તો દેખાતો તાર ફ્રોક કેવી છે અને બધું ટીપ ટોપ જ જોઈએ કમ્ફર્ટેબલ આવવું જોઈએ આ જોવો इधर वाइन रगड़ा करते हुए मैं है नहीं चंपल नो पहरा चंपल मनाए खुदे એટલે મે ઓકે બૂટ પહેરો અને જો પતિ દેવમાં ઊભા ફાકી ચોરે અને અમે બધા રેડી થઈને બેસી ગયા ગાડીમાં આવે મને મજા આવે મારી ઓલી રિંગ્સ તો ખોઈ ગઈ એટલે મેં આ પહેરી લીધી બીજી નવી લીધી તમારે તારું મારો આ બે નવી લીધી છે અને અહીંયા વીરુબેન હે મારી મમ્મીની રિંગ એટલી મસ્ત છે અને આ શર્ટ મેં આજ હજી દાઈવો પાર્સલ માં પહેરી લીધું મસ્ત કાપડ હે ને આવો ચેક્સ વાળો નતો મારી પાસે મેં ડિઝનીલેન્ડ પહેર્યું ડિઝનીલેન્ડ હા વીરુબેન ને ડિઝનીલેન્ડ પહેર્યું અમે તો તમે ગોરબાઈ હો ગોરબાઈ કેમેરામાં ઘૂસી ન જવાય થોડુંક આગળ રહે હું ક્યાંક જાતી હોય ને હું કઈ ન ભૂલી જાઉં એવું કઈ બને છે અડધે મૂકી ગયા અને હું મારી બાઈક ભૂલી ગઈ હવે પાછી બાઈક લેવાઈ એવું બને જ નહીં કે ક્યાંક જઈએ ને હું કઈ ન ભૂલું એટલે બધું ભાઈ મને જોઈ રોવે બિચારો મારે મોડું થાય અને એને મારે ભેગું આવું
બધું ભેગું થયું. જો માઇક ભૂલી ગઈ હતી. અને અગર છે ને બધે જવું ને તો માઇક વગર એક તો અવાજ છે ને વધારાનો એક્સ્ટ્રા આવે. અને માઇક ભેગું હોય ને એવા હાટું થઈને માઇક બોલાઈ ગયું. હવે લઈને જાઉં પાછી કાનો નીચે વાટ જોઈશ મારી પાસે આવ્યા હતા ઘેર પાસે જાય એ પણ મારા લીધે કંઈક ને કંઈક વસ્તુ તો હું ભૂલી જ ગઈ હોય. સારું હે મારો પતિ હિન્દી આવ્યો પાછો અડધેથી પાછા આવ્યો આમાં ખોટું. હવે પછી પાછા જાઉં ઘેર કામ જવાનું હે ત્યાં એવું હે. જો બ્લોકોન થઈ ગયા રેડી. ઓલું ગાડી ચડાવવાનું હતું ને એ કમ્પ્લીટ થઈ ગયું. હવે બસ એકા ધોવાનું છે એ શાંતિ ફ્રી થઈને ધોઈ નાખે. બાકી બધું ડન છે અને અમે હવે જઈએ. બાય બાય. બસ થઈ ગઈ. ભારત માતા કી જય થઈ ગઈ. હમણાં ઓલું કયું પુલ આવ્યું હતું મને ઓલું આ ગાંધી બાપુ ફોટો નતો એ કયું પુલ કહેવાય? હાલો વનાણા પુલ આવ્યું ને ત્યાં ઓલી પેઇન્ટિંગ કરેલ છે ને ગાંધી બાપુ નો ફોટો ને ઓલો ઇન્ડિયાનો ફ્લેગ ને હેદી ત્યાંથી રાડું નાખે બે જણિયું. ભારત માતા કી જય. નહીં જાવ તો જાની ઉની પડી જાહો. ભારત માતા કી જય. ભારત માતા કી જય. સુસ્તી માતા. જો વ્યૂ કેટલો મસ્ત છે. થોડોક વરસાદ પડ્યો માંડવ્યું બધાની મોટી મોટી થઈ ગયું. પાછળ વયું ગયું માંડવી તો અંતાઈ રહ્યો વરસાદ. ત્યાં તો વરસાદ હોય કે નહીં એ તો ખબર નહીં. જઈએ પછી ખબર. મારી બેન તો ના પાડતી હતી કે નથી વરસાદ. ફોટા પડ્યા હોય ને એવા મસ્તી ના આવે પણ અમારો પતિ છે ને મને ફોટા ન પાડી દે. જરા ખેદારો છે એટલે. અને આજ મારો ભાઈ ચિરાગ નથી નગર તો એ પાડી દે ફોટા. પછી કાનાને કેવું જ ન પડે મારો ભાઈ ભેગો હોય એટલે. ના મોંઘું જ આપણે ત્યાં છે પાડવું ફોટા. એટલું મસ્ત વાતાવરણ હે. બહુ જ મસ્ત હે. કોઈ તારી ઉપર ન નાખતું. એક અહીં હુઈ ગયું એક વાહે બેઠી ને આને નથી ને જ કરવા હોય. ખીચકાવાના હે બાપા. ઊભી થઈ જાય ને વીરા હુઈ જાય ઈખું તું વાહે. હાલો હાલો ગયા હુઈ જાવ એટલે વેલું આવે ઘર. આ રસ્તો છે કોઈને ખબર પડે કે અમે ક્યાં જઈએ તો મને કહેજો કોમેન્ટ કરી કે આ રસ્તો કયો છે. બાય બાય. બાય બાય.